Hello students, my name is Sandeep Siwala from Mechanical Engineering Department, Gnan Manjari Institute of Technology, Bhavnagar. Welcome to a subject of basic mechanical engineering. Already આપણે ઘણા બધા ચેપ્ટર ક્લાસની અંદર સ્ટડી કરેલા છે. આજે એક નવું ચેપ્ટર સ્ટાર્ટ કરીએ છીએ, પંપ ચેપ્ટર નંબર 8. અકોર્ડિંગ ટુ GTU વેઇટેજ 7 to 14 માર્ક જેટલું આનું વેઇટેજ છે. ખાસ કરીને આની અંદર મેક્સિમમ 7 માર્કના ક્વેશ્ચન વધારે પૂછાતા હોય છે. ડિફરન્ટ ટાઈપના જે પંપ છે એનું આપણે એપ્લિકેશન્સ, ફંક્શન એન્ડ ફિગર એ આપણે ડ્રો કરવાની હોય છે. આ ચેપ્ટરની અંદર કેટલું કન્ટેન્ટ આપણે સ્ટડી કરવાના છીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ છે ઇન્ટ્રોડક્શન, ધેન આફ્ટર ધ ક્લાસિફિકેશન ઓફ ધ પંપ. ઇન્ટ્રોડક્શન મીન્સ કે પંપની ડેફિનેશન શું છે, બેઝિક પંપમાં જે બેઝિક ટર્મિનોલોજી છે એ કેવી હોય છે. ધેન આફ્ટર ક્લાસિફિકેશન ઓફ પંપ, કે મેઇનલી તો બે ટાઈપના ક્લાસિફિકેશન થાય છે, ડાયનેમિક પંપ અને પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ પંપ. અને એના ફર્ધર જે પણ કંઈ સબ ક્લાસિફિકેશન છે એ આપણે ફર્ધર આની અંદર સ્ટડી કરશું. ધેન આફ્ટર રેસિપ્રોકેટિંગ પંપ, એનું ફંક્શન શું છે, કઈ રીતે વર્ક કરે છે, એર ચેમ્બરનો કોન્સેપ્ટ શું છે, સેન્ટ્રીફ્યુગલ પંપ કઈ રીતે વર્ક કરે છે, પ્રાઇમિંગ શું કામ રિક્વાયરમેન્ટ છે સેન્ટ્રીફ્યુગલ પંપની અંદર. then the comparison between the reciprocating pump અને centrifugal pump. આ બંને પંપ જે આપણે સ્ટડી કરશું બંને વચ્ચે બેઝિક કયા કયા પોઈન્ટથી આપણે એને કમ્પેર કરી શકીએ. then after rotary pump અને છેલ્લે પ્રેક્ટિકલ એપ્લિકેશન ઓફ ધ ડિફરન્ટ પંપ, કે આપણે આ પંપનું કઈ જગ્યાએ એકચ્યુઅલમાં આપણે એનું એપ્લિકેશન કરી શકીએ છીએ. નાઉ તો આપણે સ્ટાર્ટ કરીએ ચેપ્ટર. ફર્સ્ટ ઇઝ ધ ઇન્ટ્રોડક્શન. વોટ ઇઝ પંપ? પંપને આપણે કઈ રીતે ડિફાઇન કરી શકીએ? The pump, a hydraulic machine which converts the mechanical energy into the hydraulic energy, is called a pump. So first of all question થાય કે hydraulic machine કોને કહેવાય? તો hydraulic machine is a use of liquid fluid power to perform a work. તો fluid power શું છે? The fluid power is the use of fluid under the pressure to generate a control and transmit the power. તો hydraulic machine ની definition. And then this hydraulic machine is convert the mechanical energy into the hydraulic energy in a form of the pressure energy. That's called a pump. Pump is a mechanical device which convey the liquid from one place to another place. એક જગ્યાએથી બીજી જગ્યાએ liquid transfer માટે maximum use થાય છે. Now the pump is a power absorbing device. કઈ રીતે ડિફાઇન કરી શકીએ કે power absorbing device છે? Because this is the power that the pump absorbs from the motor. અને જે પણ આ પાવર કે એબ્ઝોર્બ કરે છે એમાં આપણે શું ઇન્ક્લુડ કરી શકીએ? ધેન ડિલિવરી પાવર ટુ ધ લિક્વિડ, હાઇડ્રોલિક લોસ જે પણ કંઈ પંપની અંદર થાય છે એ ડિફાઇન કરી શકો. એન્ડ ધેન આફ્ટર ધ ફ્રિક્શન લોસ વિધિન ધ પંપ, જેટલા પણ કંઈ ફ્રિક્શન લોસ છે એ પણ આપણે એને ડિફાઇન કરી શકીએ. નાઉ ઇટ કેન બી ડિફાઇન એઝ ધ હાઇડ્રોલિક મશીન, ઇન શોર્ટ, વિચ કન્વર્ટ ધ મિકેનિકલ એનર્જી ઇન્ટુ ધ હાઇડ્રોલિક એનર્જી. તો આ પંપનું બેઝિક એની ટર્મ આપણે ડિફાઇન કરી. એક નેક્સ્ટ વર્ડ પણ છે પમ્પિંગ. પમ્પિંગ શું છે? પમ્પિંગ મીન્સ એડિશનલ એનર્જી આપણે કોઈ પણ લિક્વિડને આપીએ ટુ મૂવ ઇટ ફ્રોમ વન પ્લેસ ટુ અનધર પ્લેસ. ધેટ્સ કોલ્ડ પમ્પિંગ. એનું આપણે આગળ થોડું ડિસ્કશન પછી કરીશું. દેન ઇન શોર્ટ ધ મિકેનિકલ એનર્જીનું જે પણ કે હાઇડ્રોલિક એનર્જીમાં કન્વર્શન કરે છે ધેટ્સ કોલ્ડ પંપ. અને પંપ ઇઝ અ વન ટાઈપ ઓફ હાઇડ્રોલિક મશીન એન્ડ ઇઝ ઓલ્સો કોલ્ડ અ મિકેનિકલ ડિવાઇસ. નાઉ એપ્લિકેશન ઓફ પંપ. ઓલરેડી આપણે ડે ટુ ડે લાઈફની અંદર તો પંપનો આપણે એપ્લિકેશન ખ્યાલ જ છે. પણ અકોર્ડિંગ ટુ અધર એસ્પેક્ટ્સ કઈ રીતે પંપનું ક્લાસિફિકેશન કરીને કઈ રીતે એનું એપ્લિકેશન યુઝ થાય છે. તો ફર્સ્ટ એ થર્મલ એનર્જી પોઈન્ટ ઓફ વ્યૂ ક્યાં યુઝ થાય છે. ઓલરેડી આપણે ડિસ્કશન બોઇલરની ચેપ્ટરની અંદર કરી ગયા છીએ. ટુ ફીડ વોટર ઇન્ટુ ધ બોઇલર, જે પણ કંઈ ફીડ વોટર છે આપણું એને બોઇલર સુધી મૂવ કરવા માટે આપણે ફીડ પંપનો યુઝ કરીએ છીએ. સેકન્ડ, ટુ સર્ક્યુલેટ ધ વોટર ઇન ધ કન્ડેન્સર, જે પણ કન્ડેન્સરનો પોર્શન આવે છે રેન્કાઇન સાયકલની અંદર આપણે આ વસ્તુને ડિફાઇન કરેલી છે. તો જે સર્ક્યુલેટ વોટર કન્ડેન્સરને કરવાની અંદર પણ શું થાય છે? પંપનો યુઝ થાય છે. નાઉ ધ સર્ક્યુલેટ લુબ્રિકેટિંગ ઓઇલ ઇન ધ પ્રોપર પ્લેસ, જે પણ કંઈ આપણું લુબ્રિકેટિંગ ઓઇલ અલગ અલગ મશીનરી મારા રિક્વાયરમેન્ટ થતું હોય તો એ પણ એના પ્રોપર પ્લેસ સુધી પહોંચાડવા માટે શું થાય છે? ડિફરન્ટ પ્રકારના પંપ યુઝ થાય છે. તો આ ફર્સ્ટ હતું થર્મલ એનર્જી પોઈન્ટ ઓફ વ્યૂ. નાઉ સેકન્ડ, એગ્રીકલ્ચર એન્ડ ઇરિગેશન વર્ક. તો ટુ લિફ્ટ વોટર ફ્રોમ ધ ડીપ વેલમાંથી પાણી ખેંચવા માટે એગ્રીકલ્ચરમાં બેઝિક પંપનો યુઝ થાય છે. ટુ કન્વે વોટર ફ્રોમ વન પ્લેસ ટુ અનધર પ્લેસ, જે આપણે કંઈ રિક્વાયરમેન્ટ છે વોટર એગ્રીકલ્ચરમાં ઘણી જગ્યાએ દૂર વિસ્તારમાં પહોંચાડવું હોય તો પણ આપણે પંપથી પહોંચાડી શકીએ છીએ.
And then after chemical industry to convey liquid chemical from the one place to another place. મોટી chemical industry ની અંદર જે પણ કે કેમિકલ છે એને એક જગ્યાએ બીજી જગ્યાએ મૂવ કરવા માટે પણ અલગ અલગ પંપનો યુઝ થતો હોય છે. એન્ડ ધેન આફ્ટર આપણે મ્યુનિસિપલ વોટર વર્ક્સ ડ્રેનેજ સિસ્ટમ છે એની અંદર પણ આપણે ઘણા બધા પ્રકારના પંપ જોઈએ છીએ અને ખાસ કરીને જે પણ કે હાઇડ્રોલિક કંટ્રોલ સિસ્ટમ છે ઓઇલ પમ્પિંગ માટે પણ પંપનો યુઝ થાય છે. તો ડિફરન્ટ એસ્પેક્ટની અંદર કઈ કઈ જગ્યાએ પંપનો યુઝ થાય છે એ આપણે એપ્લિકેશન ઓફ પંપ જોઈએ. નાઉ નેક્સ્ટ પોઈન્ટ ઇઝ ક્લાસિફિકેશન ઓફ પંપ. તો પંપનું મેઇનલી બે રીતે ક્લાસિફિકેશન થાય છે. એક છે ડાયનેમિક પ્રેશર પંપ અને બીજું છે પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ પંપ. તો ફર્સ્ટ ઓફ ઓલ જોઈએ કે ડાયનેમિક પ્રેશર પંપ કોને કહેવાય. તો ડાયનેમિક પ્રેશર પંપ is also known as a rotodynamic pump. And rotodynamic pump are the type of velocity pump in which kinetic energy is added to the fluid by increase the flow velocity. Flow velocity increase કરવા માટે જે પણ kinetic energy add, that's called a rotodynamic pump. And this increased energy is converted into the gain in potential energy, pressure energy. So that's called a dynamic pressure pump. એના ઘણા બધા ફર્ધર ક્લાસિફિકેશન છે. સેન્ટ્રીફ્યુગલ પંપ છે, મિક્સ ફ્લો છે અને પ્રોપેલર પંપ છે. આપણે મોસ્ટલી આપણું ફોકસ સેન્ટ્રીફ્યુગલ પંપ ઉપર હશે. એ સિંગલ એક્ટિંગ અને મલ્ટી એક્ટિંગ અલગ અલગ સ્ટેજની અંદર ઇમ્પેલરના જે પણ કંઈ અલગ અલગ એની અરેન્જમેન્ટ છે એના બેઝ ઉપર પણ એનું ફર્ધર ક્લાસિફિકેશન થાય છે. ધેન છે પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ પંપ. તો પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ પંપ એ આપણે કોને કહી શકીએ. તો પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ પંપ ઇઝ ધ ટાઈપ ઓફ પંપ ઇન વિચ moving a fluid is captured in a cavity ની અંદર આવશે and then discharge the fixed amount of fluid. જે પણ કેવિટીમાં ફ્લુઇડ છે એને ફર્ધર જે જગ્યાએ પહોંચાડવું છે ત્યાં આપણે પછી એને પહોંચાડી શકશું. એનું જો એક્ઝામ્પલ જોવું હોય તો સિરીઝ જે ઇન્જેક્શન આવે છે ફોર એક્ઝામ્પલ આપણે લઈ શકીએ કે જ્યારે પણ આપણે એમાંથી ઉપર પિસ્ટન ઉપર ખેંચીએ છીએ એટલે એની જે પણ કેવિટીની અંદર જે પણ કંઈ ફ્લુઇડ છે આવે છે then આપણે એને પ્રેસ કરીએ છીએ તો જે પણ કંઈ ફ્લુઇડ છે ક્યાં જાય છે, બહાર જાય છે. બરાબર. તો કેવિટીની અંદર જે પણ કંઈ ફ્લુઇડ એન્ટર થયું અને બહાર ગયું બેઝ ઓન પિસ્ટનની જે પણ મુવમેન્ટના આધારે, ધેટ્સ કોલ્ડ પોઝિટિવ ડિસ્પ્લેસમેન્ટ પંપ. અને એના બે ક્લાસિફિકેશન છે, રેસિપ્રોકેટિંગ પંપ એન્ડ રોટરી પંપ. રેસિપ્રોકેટિંગ ફર્ધર પિસ્ટન, પ્લન્જર એન્ડ બકેટ. જો પિસ્ટન યુઝ કરીએ તો પિસ્ટન પંપ છે, પ્લન્જર યુઝ કરીએ કે બકેટ યુઝ કરીએ એના બેઝ ઉપર છે. અને સિંગલ એક્ટિંગ અને ડબલ એક્ટિંગ અકોર્ડિંગ ટુ એના એપ્લિકેશન પોઈન્ટ ઓફ વ્યૂ એના ફર્ધર ક્લાસિફિકેશન કરીએ છીએ. રોટરી પંપ પણ અંદર યુઝ થાય છે કે જે એની રોટરી મોશનના અકોર્ડિંગ ટુ તો વેન, ગિયર અને સ્ક્રૂ પંપ યુઝ થાય છે. તો આ ફર્ધર ક્લાસિફિકેશન ડિટેલની અંદર આપણે આ ચેપ્ટરની અંદર પછી આગળ સ્ટડી કરવાના છે. ઓકે, નાઉ નેક્સ્ટ બેઝિક ટર્મિનોલોજી પંપની અંદર જે યુઝ થાય છે. ફર્સ્ટ ઓફ ઓલ છે હેડ. હેડ કોને કહેવાય? ઇન અ પંપ, ઓલરેડી આ હેડ વિશે આપણે ઘણું ડિસ્કશન કરી ગયા છીએ અગાઉ. In a pump, different form of energy are expressed in a form of height. જે હાઇટના ફોર્મમાં જે આપણે મેનોમીટરમાં જે ડિફાઇન કરતા હતા h, એના ફોર્મની અંદર જે પણ ડિફાઇન, ધેટ્સ કોલ્ડ અ હેડ. અહીંયા બે વસ્તુ આપેલું છે, એક છે તમને સક્શન હેડ અને ડિલિવરી હેડ. એ સમજતા પહેલા આપણે એક ફિગર જોઈએ. જો સક્શન હેડ અને ડિલિવરી હેડ સમજવું તો પહેલા આપણે બેઝિક આ ફિગર આપણે કન્સિડર કરશું. તો ફર્સ્ટ આપણે સમજીએ સક્શન હેડ. Suction head means energy required to lift the liquid from the suction tank to the pump. Suction tank થી પંપ સુધી પહોંચાડવા માટે એનર્જી રિક્વાયર્ડ લિક્વિડ પહોંચાડવા માટે જે પણ કે એનર્જી જોવે, ધેટ્સ કોલ્ડ અ સક્શન હેડ. તો જો અહીંયા જે પણ આપણી પાસે ટેન્કથી પંપ સુધી પહોંચાડવા માટે જેટલી એનર્જી, ધેટ્સ કોલ્ડ અ સક્શન હેડ. નાઉ ડિલિવરી હેડ. એનર્જી રિક્વાયર્ડ ટુ લિફ્ટ ધ લિક્વિડ ફ્રોમ પંપ ટુ ડિલિવરી ટેન્ક. હવે શું છે? પંપ ટુ ડિલિવરી ટેન્ક. જે પંપથી આપણું ડિલિવરી જ્યાં લિક્વિડ આપણું પહોંચાડવું છે, આવું જે પણ આપણું કે એનું ડેસ્ટિની પોઈન્ટ છે, તો જેટલું પણ કંઈ પંપથી આપણું જે ડેસ્ટિની પોઈન્ટ સુધી પહોંચાડવા માટે જેટલી પણ એનર્જી, ધેટ્સ કોલ્ડ અ ડિલિવરી હેડ. બરાબર. તો સક્શન હેડ, ટેન્ક ટુ પંપ એન્ડ ડિલિવરી હેડ, પંપ ટુ જે પણ આપણું કંઈ ડેસ્ટિની પોઈન્ટ છે, ધેટ્સ કોલ્ડ અ ડિલિવરી હેડ. તો ટોટલ હેડ કોને કહી શકીએ આપણે? Suction head plus delivery head. It means the total head, that's called a static head. Now velocity head કોને કહેવાય? It is the kinetic energy carried away by the liquid at the end of the delivery pipe. Delivery pipe પાસે જેટલી પણ kinetic energy એને લીધી હશે તો આપણી પાસે ઇક્વેશન છે v²/2g, that's called a velocity head વડે આપણે એને ડિફાઇન કરી શકીએ. Now already મેં કીધું એમ static head, it is the sum of the suction head and delivery heads. સક્શન હેડને આપણે ડિફાઇન કરીએ છીએ hs વડે અને ડિલિવરી હેડને બતાવીએ છીએ hd વડે. તો ટોટલ આપણો સ્ટેટિક હેડ શું થશે? hst. નાઉ મેનોમેટ્રિક હેડ.
ઇટ ઇઝ ધ ટોટલ હેડ રિક્વાયર્ડ ટુ બી ડેવલપ બાય ધ પમ્પ. જેટલો પણ ટોટલ હેડ રિક્વાયર કરતા હોય તેની અંદર આપણું જે પણ કંઈ સ્ટેટિક હેડ તો આવશે જ, જ્યાં ડિફાઇન કરેલું છે HS પ્લસ HD, સક્શન હેડ એન્ડ ડિલિવરી હેડ. ઓલ્સો ફ્રિક્શન પણ કાઉન્ટ થાય એની અંદર. તો ફ્રિક્શન હેડ કાઉન્ટ થાય એટલા માટે સક્શન હેડ પાસે ફ્રિક્શન અને ડિલિવરી હેડ પાસે પણ ફ્રિક્શન, એનું પણ કાઉન્ટ થશે અને પંપનું ફ્રિક્શન પણ કાઉન્ટ થશે. એન્ડ ધેન એડ ટુ ધ HV. HV મીન્સ શું ડિફાઇન કર્યું તો આપણે HV મીન્સ વેલોસિટી હેડ. તો HV પણ આપણે અહીંયા ડિફાઇન કરશું. ધેટ્સ કોલ્ડ અ ટોટલ મેનોમેટ્રિક હેડ. તો આપણે જો વોટરનો પાવર ફાઇન્ડ આઉટ કરવો તો કઈ રીતે ફાઇન્ડ થાય? ઇટ ઇઝ ધ પાવર રિક્વાયર્ડ બાય ધ પમ્પ ટુ ડેવલપ મેનોમેટ્રિક હેડ. જે પણ હેડ ડેવલપ કરવા માટે જેટલી પાવરની રિક્વાયરમેન્ટ છે ધેટ્સ કોલ્ડ વોટર પાવર. અને વોટર પાવર કેમ થાય? rho g QH, બરાબર. પણ H કયો અહીંયા? મેનોમેટ્રિક હેડ. એટલે બધાનો હેડનો સમ આની અંદર અહીંયા આવશે, બરાબર. નાવ શાફ્ટ પાવર. શાફ્ટ પાવર કોને કહેવાય? ઇટ ઇઝ ધ પાવર ઇનપુટ ટુ ધ શાફ્ટ ઓફ ધ પમ્પ. જે આપણે શાફ્ટને પાવર આપીએ ધેટ્સ કોલ્ડ શાફ્ટ પાવર. અને જો એફિશિયન્સી ફાઇન્ડ કરવી હોય તો આપણી પાસે જો વોટર પાવર હોય ને આપણી પાસે શાફ્ટ પાવર હોય. વોટર પાવર શું છે? આપણું આઉટપુટ છે. તો આઉટપુટ અપોન ઇનપુટ ધેટ્સ કોલ્ડ એફિશિયન્સી મળી જાય. તો એફિશિયન્સી ઓફ પમ્પ ઇઝ ઇક્વલ ટુ આઉટપુટ અપોન ઇનપુટ અને 100 વડે મલ્ટીપ્લાય કરશો એટલે તમને જેટલા પર્સન્ટેજ આપણી એફિશિયન્સી પંપની હશે આપણે ફાઇન્ડ આઉટ કરશું. આનો યુઝ આપણે ન્યુમેરિકલની અંદર ફર્ધર આગળ આપણે કરવાના છીએ.